ગુજરાતીઓની કોઈપણ ડીશ છે તે ચટણી વગર અધૂરી લાગે છે. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં કાચી આંબલી કે જેને કાતરા તરીકે ઓળખવામાં આવે છે તેમાંથી આપણે જુદી જુદી 3 પ્રકારની જુદા જુદા 3 સ્વાદમાં ખાવામાં ખૂબ મજા આવે તેવી ચટણી બનાવીશું અને એકદમ ઝડપથી બની જશે તે રીતે બનાવીશું. ઘરમાં મળી રહે તેવી સામગ્રીઓથી બની જાય તે રીતે બનાવીશું. તો પેલી ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો ચલો મારી સાથે. તો પેલી ચટણી આપણે નાના મિક્સર જારમાં બનાવીશું અને લગભગ તીખા 2-3 નંગ જેટલા મરચાંના ટુકડા ઉમેરીશું મિક્સર જારમાં. સાથે 2 મોટી ચમચી જેટલા આદુના ટુકડા ઉમેરી દઈશું. 2 ચમચી જેટલી લસણની કળી ઉમેરી દઈશું. 2 ચમચી જેટલા મગફળીના કાચા દાણા ઉમેરી દઈશું. અને હવે આપણે અહીંયા કાચી આંબલી જે એકદમ પાક ઉપર આવે તેવી નથી લેવાની, કાચી હોય તેવી લેવાની, જેથી ખટાશ થોડી ઓછી હોય અને અંદર બીજ ના હોય તો કાઢવાની પણ ઝંઝટ ના રહે. અને વધારે જો પાકેલી આંબલી હશે તો થોડા સાંધા પકડાવાની તકલીફ પણ રહે છે. તો બને તો કાચી આંબલીનો ઉપયોગ કરવો. અને હવે 1/4 ટીસ્પૂન જેટલું નમક ઉમેરી દઈશું. ચપટીક જેટલી હિંગ ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલું આખું જીરું અને 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. તમે અહીંયા ખટાશ મીઠાશ જે રીતે પસંદ હોય તે રીતે આંબલી અને ખાંડનો ઉપયોગ કરી શકો છો. બંને વસ્તુ વધઘટ પણ કરી શકાય. હવે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. એ પણ દાંડી સાથે ઉમેરશું તો એકદમ સરસ મજાની સ્મેલ સાથેની ચટણી તૈયાર થશે. અને અધકચરી પીસવાની છે આ રીતે. મિક્સરને ચાલુ બંધ કરીને આપણે ચટણી બનાવશું ને તો આ રીતે અધકચરી ચટણી તૈયાર થશે. અને આ ચટણીને લીસી પેસ્ટ બનાવીને ખાવા કરતાં થોડી અધકચરી ખાશો તો વધારે ટેસ્ટફુલ લાગશે. તો આપણી પેલી ચટણી જે કાચી આંબલીમાંથી બને છે તે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી ચટણી તૈયાર કરીશું. જે ચટણી પણ મિક્સર જારમાં તૈયાર કરીશું. 2 નંગ જેટલા તીખા મરચાંના ટુકડા મિક્સર જારમાં ઉમેરી દીધા છે. અને હવે લગભગ 3 ચમચી જેટલા આદુના ટુકડા ઉમેરી દઈશું. તમે અહીંયા આદુ થોડું વધઘટ કરી શકો છો. સાથે લગભગ 1 જુડી જેટલી અહીંયા હું ફુદીનો એડ કરું છું. કાચી આંબલી સાથે ફુદીનાની ચટણી ખૂબ જ ટેસ્ટફુલ લાગે છે. એકવાર આ રીતે ટ્રાય કરજો. અને થિકનેસ માટે અડધા કપ જેટલી દાળિયાની દાળ ઉમેરું છું. દાળિયાની દાળથી ચટણીનો ટેસ્ટ બહાર કેવી સેન્ડવિચ માટે ચટણી મળે છે તેવો આવશે. અને 1 ચમચી જેટલી લસણની કળી ઉમેરી દઈશું. લગભગ અડધી ચમચી જેટલી કસૂરી મેથી, જોકે કસૂરી મેથી ઉમેરવી ઓપ્શનલ છે. અડધી નાની ચમચી જેટલું ખાંડેલું જીરું, ચપટીક જેટલી હિંગ અને આ રીતે થોડા આંબલીના ટુકડા. મેં અહીંયા બધી જ કાચી આંબલી ઉપયોગમાં લીધી છે જે ખટાશમાં થોડી ઓછી હોય છે અને તુરી થોડી વધારે હોય છે. તો થોડા અહીંયા લીલા ધાણા પણ દાંડી સાથે જ ઉમેરી દઈશું જેથી દાંડીના વિટામિન્સ આપણે મળી રહે. અને ખટાશને મેન્ટેન કરવા 2 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. અને થોડા 3-4 આઈસ ક્યુબ ઉમેરી દઈશું જેથી ચટણીનો કલર લાંબા સમય સુધી ગ્રીન રહે, કાળો ના પડે. અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરી ગ્રાઇન્ડ કરી ચટણી તૈયાર કરી લેશું. આ ચટણીને હું થોડી લીસી બનાવું છું કારણ કે દાળિયાની દાળ છે ને તો લીસી ચટણીના ટેસ્ટથી આ ચટણી તમે સેન્ડવિચ સાથે ખાશો તો પણ ખૂબ મજા આવશે. દાબેલી સાથે, સેન્ડવિચ સાથે, કોઈ પણ ફાસ્ટફૂડ સાથે તમે આ ચટણીનો ઉપયોગમાં લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરજો. હવે બનાવીશું 3જા નંબરની ચટણી જે ચોપરમાં બનાવીશું. તમે મિક્સર જારમાં ખાણી દસ્તાના ઉપયોગથી પણ બનાવી શકો છો. મેં અહીંયા લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. લગભગ 250 ગ્રામ જેટલા લાલ મરચાંને આ રીતે મોટા મોટા ટુકડામાં કાપી લીધા છે. તમે લાલ મરચાંની જગ્યાએ લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. પણ લાલ મરચાંનો ટેસ્ટ અલગ હોય છે અને લીલા મરચાંનો ટેસ્ટ પણ થોડો અલગ આવે છે. આ મરચાં તીખા ઓછા હોય છે અને થોડી મીઠાશ પડતા હોય છે. સાથે તીખાશ આપવા માટે 2 નંગ જેટલા લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું કારણ કે લાલ મરચાં એટલા તીખા નથી હોતા. અને 2 નંગ જેટલી ડુંગળીના ટુકડા ઉમેરી દઈશું. અને આપણે અહીંયા કાચી આંબલી ખટાશ માટે ઉમેરવાના છીએ. આંબલી જોઈને મોઢામાં પાણી આવી જાય છે ને મિત્રો. આંબલી જોઈને કોને કોને મોઢામાં પાણી આવ્યું તે મને કોમેન્ટમાં જરૂર બતાવજો.
આ રીતે આંબલી થોડી વધઘટ પણ કરી શકાય. મેં બધી જ આંબલી કાચી લીધી છે, તો થોડી તુરી છે, ખટાશમાં ઓછી છે, જેથી મીઠાશ ઓછી ઉમેરવી પડે. અને લગભગ 2 ચમચી જેટલા આદુના ટુકડા ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલી લસણની કળી ઉમેરી દઈશું. અને બાકીના જે મસાલા છે તે આપણે થોડીવાર બાદ ઉમેરશું. આ ચટણીને આપણે અધકચરી ચોપ કરી લઈએ. તો ચોપરમાં માત્ર 30-40 સેકન્ડમાં ચોપ થઈ જશે અને એકદમ અધકચરું પીસાઈ જશે. તમે મિક્સર જારમાં કરતા હોય આ ચટણી તો મિક્સર જારને પલ્સ બટન ઉપર તૈયાર કરી શકો છો, અથવા તો મિક્સર જારને ચાલુ બંધ કરીને પણ આ ચટણી તૈયાર કરી શકો છો. તો આપણે એકવાર ખોલીને જોઈએ તો આપણે જે ફોર્મમાં જોઈએ તે ફોર્મમાં ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે મસાલા તૈયાર કરીશું આમાં ઉમેરવા માટે, જેથી ચટણી એકદમ સરસ મજાની સ્પાઇસી તૈયાર થાય. તો મીઠાશ માટે અહીંયા દેશી ગોળ 2 ચમચી જેટલો ઉમેરું છું. તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા ગોળનો ઉપયોગ કર્યો છે. સાથે અડધી નાની ચમચી જેટલું નમક અથવા ટેસ્ટ પ્રમાણે નમક ઉમેરી શકાય. 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર. અહીંયા હું કાશ્મીરીનો ઉપયોગ કરું છું કલર માટે. ચપટીક જેટલી હિંગ ઉમેરી, થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને ફરીથી આ ચટણીને 30 સેકન્ડ માટે આપણે ગ્રાઇન્ડ કરીશું, ચોપ કરીશું, કારણ કે મસાલા ચોપ થતાં બિલકુલ સમય નહીં લાગે. તો થોડી વાર બાદ આ ચટણીને આપણે જોશું ને તો મસાલા સાથે ચટણી એકદમ મિક્સ થઈ ગઈ હશે અને ટેસ્ટફુલ તૈયાર થઈ હશે. તમે જોઈ શકો છો કે ચટણી એકદમ એટ્રેક્ટિવ લુક સાથે તૈયાર થઈ છે. અને ટેસ્ટ તો મિત્રો તમે એકવાર આ રીતે જુદી જુદી 3 ચટણી બનાવજો. 3 નહીં તો કોઈ એક ચટણી જરૂર બનાવજો, ખૂબ જ ટેસ્ટફુલ લાગશે. અને કઈ ચટણી તમે બનાવો છો અને ટેસ્ટ કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં ફીડબેક જરૂર બતાવજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.